હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઇટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં. આજે આપણે બનાવીશું વઘારેલું દહીં અને સાથે જીરા મસાલા પરોઠા. મિત્રો, આ વઘારેલું દહીં અને પરોઠાનો સ્વાદ તમે ક્યારેય માણેલો નહીં હોય. તો મિત્રો, તમે આ મારી રેસીપી જોઈને એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી બનાવવામાં વધારે સામગ્રીની પણ જરૂર નથી પડતી. અને આ વઘારેલું દહીં અને પરોઠા ખૂબ જ ફટાફટ અને સરળ રીતે બનાવશું. તો ચાલો મિત્રો, બનાવવાનું ચાલુ કરીએ. વઘારેલું દહીં અને સાથે જીરા પરોઠા. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાડીમાંથી દેશી લીલા ધાણા ઉતારી લઈશું. વઘારેલા દહીં માટેનો આપણે મસાલો તૈયાર કરી લઈએ. ત્રણ ચમચી લસણવાળું મરચું નાખશું. એક ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, વઘાર માટે 3 ચમચા તેલ નાખશું. અડધી ચમચી રાઈ નાખશું. 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, એક ગાંઠિયો ફોલેલું લસણ નાખશું. 2 તીરખી મીઠો લીમડો નાખશું. એનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. આપણો તૈયાર કરેલો મસાલો નાખશું. હવે દહીં નાખશું. મિત્રો, આ 1 કિલો જેટલું મેં દહીં લીધેલું હતું. દહીં નાખીને આપણે તરત જ ઉતારી લેવાનું છે. અને મિત્રો, આપણું આ વઘારેલું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આ પરોઠાનો લોટ મેં 30 મિનિટ પહેલાં બાંધીને મૂકી દીધો હતો. તો એમાં આપણે આખું જીરું, લીલા ધાણા અને સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. તો મિત્રો, આવી રીતે વણીને આપણે 4 પડવાળા પરોઠા બનાવશું. મિત્રો, આ પરોઠા વણતી વખતે આપણે બધી સાઈડ તેલ લગાવશું, એટલે 4 પડ આપણા છૂટા પડી જાય.
તો મિત્રો આ પરોઠાને ધીમા તાપે આપણે તેલમાં સડવા દઈશું. મિત્રો આ વઘારેલું દહીં અને જીરા પરોઠાની ડીશ આપણી તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ સર્વ કરીએ.